એક જણો એટલું બધું હોન્ડા લઈને જતો હતો ફાસ, આમ આટી મારી દીધેલી, આમ લીવર આમ દે એટલે આમ થઈ જાય ને, પાછળ ધવાડાની હેડ નીકળે જાય. આપણે એમ થાય કે હોન્ડા જાય કે ઉતાહણી જાય. એમાં એ ટ્રકની સાઈડ કાપવા ગયો એટલે ટ્રકના ડ્રાઈવરને કીધું, એ હોન્ડા આવડે હોન્ડા? ઓલો કે આવડું મોટું ટ્રક આખું હોન્ડા નહીં આવડતું હોય, આ એ વાયુનું પૂર લાગે. જવાબ દે ન દે તો ધ્રુમ દે એની આગળ જતો હતો તો એસટી બસ જતી હતી. એના ડ્રાઈવર કે હોન્ડા આવડે? ઓલો કે બસ આખું છું હોન્ડા નહીં આવડતું હોય, આ એ ગાંડો લાગે. એ આગળ જતો હતો તો ફોર વ્હીલ જતી હતી, એની સાઈડ કાપવા ગયો. એના ડ્રાઈવર કે હોન્ડા આવડે? ઓલો કે ફોર વ્હીલ આખું હોન્ડા નહીં આવડતું હોય. એ ત્રણેયની સાઈડ કાપીને ગયો સિંગલ પટ્ટી રોડ. કોઈ ખેડૂએ ઇમરજન્સી પાઇપની લાઈન રોડ ક્રોસ કરેલી અને ઉપેડ તાજો ધૂળનો બમ્પ ઈ આ હોન્ડાએ ઉડાડ્યો. પણ હોન્ડા જાણે સર્કસનો ખેલીયો હોય એમ ગયો, એ આમ આટી ખાઈ ગયો ને ઉપેલી પેલો ઈ આવ્યો ને ઉપર હોન્ડા આવ્યું. એકલું એકલું હોન્ડાનું વ્હીલ બ્રુમ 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 ફરતું હતું. ત્યાં ઓલા ત્રણેય પહોંચી ગયા. બે જણાએ હોન્ડા ઊંચું કર્યું, એકે હેઠેલી ખેંચ્યો. થતું ઓળખી જાય કે આ તો આપણે પૂછતો તો ઈ છે. પછી એને પૂછ્યું કે અમને હોન્ડા નથી આવડતું, તને આવડે? ઓલો પીડ્યો પીડ્યો હું કે મને નહોતું આવડતું એટલે તમને પૂછતો હતો કે આની બ્રેક કઈ બાજુ આવે એમ. હવે આને બિચારાને ઈ પૂછવું હતું, બોલો. એમ કોઈ પૂછે તો એમ ન માનતા કે વાયડાઈ કરે, જવાબ દઈ દેવો બિચારાને, કોકનો ખુલાસો થાય. ઓલો એક જણો હોન્ડા લઈને નીકળ્યો ને, હોન્ડા લઈને નીકળ્યો એટલે ત્યારે હેલ્મેટનો કાયદો માથું કાઢી ગયેલો. અને હેલ્મેટ પહેરવો જ જોઈએ સાહેબ. તમે લાખ સવા લાખની બાઇક લ્યો ને એક 300-400નો એક હેલ્મેટ ન લ્યો. અને આ રોડ ઉપર આપણે જોઈએ છે કે નાની એવી ભૂલમાં ખાલી ટોકર લાગી જાય ને પરિવાર વગરનો માણસ થઈ જતો હોય. પહેરવો જોઈએ ફાવે તો. અને હેલ્મેટ ન ફાવે તો હોન્ડાય ન ફાવવું જોઈએ. શું કામ આછે કરીને ભટકાવવું એમ. પણ અમુક તો ભટકાવા હાટો જ ઉપેલી આવ્યા. હા હા, જો તમે પરદેશમાં ને એમાં ભૂલથી આપણે અથડાઈ ગયા તો એ લોકો એમ કે સોરી અને કરે ભટકાણ આપણે જ હોય. આ મુંબઈમાં ને એમાં બધે આપણે જોઈએ, મોબાઈલ ચાલુ હોય ને ખૂટી હારે ભટકાણ તક સોરી ખૂટ્યો છે તારો બાપ. કારણ કે એ લોકો પાસે ટાઈમ જ નથી, જોવાનો ટાઈમ નથી. હેને હારે ભટકાણાય. દિવાલે ભટકે તક સોરી દિવાલ છે પણ હું સોરી